લોકડાઉન બાદ ફરી એકવાર ભૂમાફિયાઓ સક્રિય બન્યા છે, જેના વિરોધમાં માલધારી સેના દ્વારા ગારિયાધાર મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. દેશ અને ગુજરાતભરમાં કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે. સરકારના આદેશ બાદ લોકડાઉનમાં ધંધામાં છૂટછાટ આપવામાં આવી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં ભૂમાફિયાઓ સક્રિય બન્યા છે અને ગૌચરની જગ્યાઓ પચાવી પાડવાનું કામ કરી રહ્યા છે. જ્યારે ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભૂમાફિયાઓ ગૌચરની જગ્યા પર કબજો કરી રહ્યા છે, ત્યારે માલધારી સમાજ આગળ આવીને ગૌચરની જગ્યાઓને ફરી ખુલ્લી કરવામાં આવે તેવી માંગ કરી છે. ગૌચર વિશે અવારનવાર આંદોલને પણ કરેલા છે ઘણા સમય પહેલાં. ત્યાર પછી અમે આવેદન 3 વર્ષથી દઈએ છીએ. આજ સુધી આ ગૌચરનો કોઈ નિવાડો આવેલો નથી અને આજ સુધી અમને કોઈ જવાબ નથી મળ્યો. હજી જૂના ગૌચરના દબાણ તો દૂર નથી કર્યા, પણ અત્યારે નવા ચાલુ છે વાળવાના. નવા દબાણ ઘણાય થાય છે અને છતાંય આવેદનપત્ર તો આપી અને નહીં હવે નિવેડો આવે તો હવે આવેદનપત્ર નહીં આપીએ. અમે જલદમાં જલદ આંદોલન કરીશું. આખા ગારિયાધાર તાલુકાનું કોઈ ગામ એવું નથી કે અહીંયા દબાણ નથી કર્યું. ટોટલ ગામમાં ગૌચરમાં અને પડતરમાં બધે દબાણ કરેલા છે. આજ રોજ મામલતદારને આવેદનપત્ર આપી સમસ્ત ગારિયાધાર માલધારી સમાજ તેમજ ગુજરાત માલધારી સેના દ્વારા મામલતદારને રજૂઆત કરી માલધારી સમાજના આગેવાનોને પૂછવામાં આવતા માલધારી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે મોટી વાવડી ભોરિંગડા ચોકડી પાસે નાની વાવડી જેમાં વિવિધ ગામડાઓમાં ગેરકાયદેસર રીતે જમીનો પચાવી પાડવામાં આવી રહી છે અને ગૌશરણ ઓછું થઈ રહ્યું છે. જો તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ગારિયાધાર માલધારી સમાજ દ્વારા માલઢોર લઈને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. એક નાની વાવડી ગામની અંદર 4 વીઘાની અંદર એક વાડી બને છે ગૌચરમાં, અને એક સર્વ સમાજના નામે બનાવે છે, પણ એક જ સમાજની વાડી છે. એવી રીતે એ વાડી બનાવી અને 4 વીઘાની અંદર વાડી બનાવતા હોય તો બધા સમાજને 4-4 વીઘામાં વાડીઓ આપશે તો ગૌચર ક્યાં રહે? તો પછી અમે ક્યાં સારવા જઈશું? એક બીજું નવું દબાણ મોટા સારોડિયાની અંદર છે, ત્યાં પણ બાપુને ધમકી મારેલી છે. એનો પણ વિડીયો વાયરલ થયેલો છે અને એ વિડીયો ઠેઠ ગાંધીનગર સુધી પહોંચી ગયેલો છે. એ અમે પહોંચાડી દીધેલો છે. એનોય પણ હજી આજ સુધી કોઈ અમને જવાબ મળેલો નથી. જો નવા દબાણમાં કોઈ અમને જવાબ નહીં મળે તો અમે જલદમાં જલદ આંદોલન કરીશું અને માલઢોર સાથે રોડ ઉપર આવીશું.